કમોસમી વરસાદ છે। બોટાદમાં હાલમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે। ગઢડામાં ભારે પવન સાથે કમોસમી વરસાદની ખબર છે। સમગ્ર પંથકમાં ત્રીજો દિવસ છે કે જ્યાં કમોસમી વરસાદ છે। ભર ઉનાળો ચોમાસા જેવો માહોલ છે। ઉનાળો નથી લાગી રહ્યો, માંડ થોડી ગરમી પડી તો ત્યાં ફરીથી આ કમોસમી વરસાદ, ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણી થઈ રહ્યા છે। આપ જોઈ રહ્યા છો અષાઢી માહોલ હોય એ પ્રકારના માહોલ સર્જાઈ રહ્યો છે। ભર ચોમાસું હોય એ પ્રકારનો માહોલ બોટાદની અંદર સર્જાઈ રહ્યો છે। સતત વરસાદ, ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ નોંધાઈ રહ્યો છે।